हेलो फ्रेंड्स, હું છું હાર્દિક પટેલ, આઇકોન એન્જિનિયરિંગ ટ્યુશન ક્લાસીસની ચેનલમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ડિપ્લોમા સેમેસ્ટર 1 મેથેમેટિક્સ જેનું જીટીયુ સમર 2022 પેપર સોલ્યુશન પાર્ટ 2, પાર્ટ 1 ઓલરેડી અપલોડ કરી દીધો છે. રેગ્યુલર વિદ્યાર્થી મિત્રો હોય અથવા રીમેડિયલ એક્ઝામ આપતા હોય એના માટે ખૂબ જ ઉપયોગી આ પેપર છે. તો ફટાફટ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકોન ઓન કરી દો વિદ્યાર્થી મિત્રો, જેથી નવા વિડિયો આવે તરત જ નોટિફિકેશન તમને મળતું રહેશે. ઓકે, આજે આપણે વાત કરવાના છે પાર્ટ નંબર 2. ઓલરેડી મેં આગળના પાર્ટ ની અંદર ક્વેશ્ચન નંબર 1 અને ક્વેશ્ચન નંબર 2 આખો સોલ્વ કરાવ્યો હતો. જે વિદ્યાર્થી મિત્રોએ હજી સુધી ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક એની મૂકેલી છે, ફટાફટ ચેક કરી લેશો. હવે વાત કરીએ પાર્ટ નંબર 2, તો પાર્ટ નંબર 2 ની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પાર્ટ નંબર 1 નું જે પેપર 24/8/2022 નું પેપર જે છે એ મેં આખું અહીંયા સોલ્વ કરાવેલું જ હતું. એના પછી આપણે દરેક એમસીક્યુ સોલ્વ કર્યા હતા, એમસીક્યુ સોલ્વ કર્યા પછી ક્વેશ્ચન નંબર 2 આખો આપણે સોલ્વ કર્યો હતો. હવે આપણે આયા છે ક્વેશ્ચન નંબર 3, તો ક્વેશ્ચન નંબર 3 થી સ્ટાર્ટ કરીએ છે. તો ક્વેશ્ચન નંબર 3 થી આપણે ફર્સ્ટ જે ક્વેશ્ચન નંબર 3 છે ઓકે, તો ક્વેશ્ચન નંબર 3 ની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા ફર્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર 3, તો ક્વેશ્ચન નંબર 3 ની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા ક્વેશ્ચન નંબર 3 એની એટેમ્પ્ટ 2 કીધા છે આપણને, કોઈ પણ બે ગણવાના છે. એમાં ફર્સ્ટ જે છે સાઈન અહીંયા આપ્યો છે સાઈન 78 780, ઓકે. પછી આપ્યો છે સાઈન 480, ઓકે. એના પછી છે કોસ 120 અને પછી છે સાઈન 30, ઓકે. ક્લિયર? હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે, ઇઝ ઇક્વલ ટુ પ્રૂવ ધેટ કરવાનું છે, 1/2 પ્રૂવ ધેટ કરવાનું છે. તો પહેલા તો અહીંયા વાત કરીએ કે 780, તો આપણો એક જે સર્કલ છે એની અંદર આપણને ખબર છે અહીંયા 0 હોય, એ 90 હોય, 180 હોય, 270 હશે અને 360 હશે, ઓકે. એક સાયકલ પૂર્ણ કરી એટલે 360 થઈ જશે, બીજી સાયકલ પૂર્ણ કરી એટલે 360 થઈ જશે. ક્લિયર? એ 360 + 360 720 થશે. હવે અહીંયા નજીક મારો 780 છે એટલે હું અહીંયા શું લખી શકું, સાઈન 720 + 60, ઓકે. સાઈન 720 + 60 લખી શકું એટલે કયા ચરણમાં જશે મારું, આ ફર્સ્ટ ક્વાર્ટર છે, આ સેકન્ડ છે, આ થર્ડ છે અને આ ફોર્થ છે. તો કયા ક્વાર્ટર્સમાં, ફર્સ્ટ ક્વાર્ટર્સમાં. ફર્સ્ટ ક્વાર્ટરમાં ઓલ એસ TC, યાદ છે ને, ઓલ એસ ટી સી. તો પહેલા ક્વાર્ટર્સમાં બધા વિદ્યા કેવા પ્લસ, તો જવાબ આવશે સાઈન થીટા નો જવાબ થશે સાઈન 60, ઓકે. તો અહીંયા વેલ્યુ કોની થશે, સાઈન 60 ની. ક્લિયર? તો સાઈન 60 ની વેલ્યુ અહીંયા કોની લખવાની થશે, સાઈન 60 ની વેલ્યુ. ચલો 480 છે, 480 ક્યાં નજીક પર છે વિદ્યાર્થી મિત્રો, તો 480 360 છે. 360 માં કેટલા ઉમેરીશું, તો 480 થશે. તો અહીંયા તમે જોઈ શકો છો બીજા 300, આપણે જ્યારે સાઈન 480 આપેલો છે, બીજો ક્વાર્ટર્સ આપેલો છે સાઈન 480, 480 ક્યાં નજીક પર છે, તો અહીંયા 360 માં 90 ઉમેરીશું એટલે કુલ ટોટલ થશે તમારા કેટલા, 450, એટલે કયા ક્વાર્ટર્સ ની અંદર જશે તમારા. અથવા તમે એક કામ કરી શકો, 360 જે છે એ 360 + 180, ઓકે, 0 અહીંયા થશે 570, ઓકે. 570 થઈ જાય છે એટલે તમારે અહીંયા શું થશે, વધી જાય છે. એમાંથી 480 90 બાદ કરવાના હતા, અથવા તમે 480 માંથી માઇનસ 360 કર દો વિદ્યાર્થી મિત્રો, તો શું થશે, 0 અહીંયા 2 અહીંયા 1 થઈ ગયું, એટલે 360 + 120 કરી દઈશું એટલે તમારો જવાબ અહીંયા થઈ જશે સાઈન 360 + 120, ઓકે. ક્લિયર? પછી એના પછી અહીંયા કોસ છે, તો કોસ 90 + 30, ઓકે, 120 થઈ જશે. ક્લિયર? અને અહીંયા સાઈન 30 ની કિંમત છે 1/2, ઓકે. ક્લિયર? તો આ રીતે એનું સોલ્યુશન આપવાનું છે. હવે સાઈન 780 તમારું જે છે એ
કોસ 120 અને 360 ની કિંમત જે આવે છે કિંમત તમે લખી નાખશો એટલે તમારે એની અંદર કિંમત મૂકી દો તમારો આન્સર આવી જશે ઓકે ક્લિયર અહીંયા કોસ નું વેલ્યુ છે 90 પ્લસ થીટા 90 સાઈન જો બદલાઈ જશે સાઈન 30 ની વેલ્યુ થઈ જશે 90 પ્લસ થીટા એટલે કે 90 કરતા વિધેય વધારે એટલે માઈનસ આવશે અહીંયા માઈનસ સાઈન 30 આવશે ક્લિયર તો એની કિંમત આ રીતે તમારે સોલ્યુશન કરવાની છે પણ અહીંયા તમે જોઈ શકો કે એના નીચે પેપર 2 સાબિત કરો કે ક્વેશ્ચન નંબર 2 ની અંદર 1045 આપ્યો છે હવે આ 1045 વાળો એક્ઝામ્પલ ની વાત કરીએ ચલો 1040 10 10 10 55 પ્રુડેન્ટ કરવાનું છે સાબિત કરવાનું છે cos 10 + sin 10 cos 10 - sin 10 શું સાબિત કરવાનું છે cos 10 - sin 10 સોરી + sin 10 / cos 10 - sin 10 ઓકે તો અહીંયા 1055 છે તો 1055 ને હું આ રીતે રિપ્રેઝન્ટ કરી શકું 45 + 10 રીતે થશે એટલે કુલ કેટલા થઈ ગયા 55 થઈ ગયા ચલો 10 આને a કહેવાય આ b થઈ જશે મારો એટલે શું થશે 10 a + b ની ફોર્મ્યુલા તૈયાર થઈ જશે ચલો 10 a + b ની ફોર્મ્યુલા શું થાય 10 a એટલે 10 એટલે 45 + 10 b 10 b એટલે 10 ક્લિયર એના પછી 10 સોરી 1 - 10 a into 10 b क्लियर विद्यार्थी मित्रों मैं फॉर्मेट लगे दी थी 10 a + 10 b / 1 - 10 a into 10 b चलो 10 45 की कीमत जानो छो શું થશે 1 10 10 ની કિંમત એની લેવા દઉં છું 10 10 ની કિંમત મારા જોડે અવેલેબલ નથી અહીંયા 1 - 1 into 10 10 હવે અહીંયા શું થશે મારે જવાબ સામાન લાવવો છે sin અને cos ના ફોર્મેટમાં તો 1 + 10 10 ની ફોર્મેટ શું થશે sin 10 / cos 10 એ જ રીતે નીચે શું થશે 1 - sin 10 / cos 10 ક્લિયર આ cos 10 અહીંયા મલ્ટીપ્લાય થશે એટલે શું બનશે તમારું cos 10 - sin 10 સોરી પ્લસ છે ઉપર પ્લસ છે તો પ્લસ અહીંયા ઓકે અહીંયા નીચે શું હશે cos 10 નીચે શું થશે એ cos 10 અહીંયા મલ્ટીપ્લાય થશે તો cos 10 - sin 10 / cos 10 ઓકે આ cos 10 આ cos 10 ઉડી જશે તો વધ્યું શું cos 10 + sin 10 / cos 10 - sin 10 ક્લિયર બ્રોધર થઈ ગયું તો ફક્ત શું યાદ રાખવાનું છે તમારે tan a + b ની ફોર્મ્યુલા બનશે આ ટર્નિંગ પોઈન્ટ છે તમારો ઓકે ટીબીએમ ક્લિયર તો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો એકદમ ઈઝી છે તમે સોલ્વ આઉટ કરી શકો છો હવે જો અહીંયા ક્વેશ્ચન નંબર 2 3 હું તમને એ સમજાવવા માંગુ છું કે જો તમને ટ્રિગોનોમેટ્રી પરફેક્ટ નથી ફાવતું તો ચિંતા કરવાની જરૂર નથી એક એક્ઝામ્પલ ઓર ની અંદર ક્વેશ્ચન નંબર 3 એ તમારો ચેપ્ટર નંબર 4 નો પૂછાય છે જો ચેપ્ટર નંબર 4 તમને આવડતું હશે તો તમે ઈઝીલી એક્ઝામ્પલ સોલ્વ આઉટ કરી શકો છો ઓકે ચલો એ સોલ્વ કરીને બતાવું છું તમને આ થઈ ગયો છે ઓકે ચલો નેક્સ્ટ જોઈએ આપણે હવે એ એવું કીધું છે કે સાબિત વર્તુળનું સમીકરણ શોધો જેનું કેન્દ્ર કેન્દ્ર મને આપી દીધું છે કેન્દ્ર એટલે c c આપી દીધું છે મને -3 -2 એટલે શું કહેવાય છે h અને k યાદ છે ને h અને k એટલે કેન્દ્રના પોઈન્ટ કહેવાય છે એના પછી એને ક્ષેત્રફળ આપ્યું છે એટલે વર્તુળનું ક્ષેત્ર πr² બરાબર મને આપ્યું છે 9π ઓકે તો પેલા πr² બરાબર 9π આપ્યું છે એના ઉપરથી શું થશે ππ નીકળી જશે તો વધ્યું શું r² બરાબર 9 વધ્યું ઓકે હવે મારા જોડે સૂત્ર છે કે જો ત્રિજ્યા હોય અને કેન્દ્ર હોય તો વર્તુળનું સમીકરણ માટેનું સૂત્ર શું થશે x - h નો હોલ સ્ક્વેર + y - k નો હોલ સ્ક્વેર = r² આ સાનું સૂત્ર છે કેન્દ્ર આપેલું હોય અને ત્રિજ્યા આપેલું એના ઉપરથી સમીકરણ શોધવા માટેનું સૂત્ર છે ક્લિયર તો અહીંયા xm ની h બરાબર શું છે -3 નો સ્ક્વેર + ym ની -2 નો હોલ સ્ક્વેર r² બરાબર 9 વેલ્યુ છે અહીંયા r² મળ્યું છે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો
ओके चलो અહીંયા શું થશે x માઇનસ માઇનસ પ્લસ 3 નો હોલ સ્ક્વેર પ્લસ y પ્લસ 2 નો હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 9 હવે આનું સમીકરણ શું થશે a પ્લસ b ના હોલ સ્ક્વેર ની ફોર્મ્યુલા લખશે a પ્લસ b a સ્ક્વેર પ્લસ 2ab પ્લસ b સ્ક્વેર તો અહીંયા શું થશે x નો સ્ક્વેર પ્લસ 6x પ્લસ 9 એ જ રીતે y સ્ક્વેર પ્લસ 4y प्लस 4 इज इक्वल टू 9 ब्रैकेट ओपन करूं छु x स्क्वायर प्लस 6x प्लस 9 प्लस y स्क्वायर प्लस 4y प्लस 4 इज इक्वल टू 9 આ 9 ને વાપર લાવો છો તો શું બનશે x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર પ્લસ 6x પ્લસ 4y 9 પ્લસ 4 માઈનસ 9 થઈ જશે એટલે આન્સર 9 પ્લસ 9 प्लस 4 और આ 9 આ બાજુ એટલે માઈનસ 9 ઇઝ ઇક્વલ ટુ 0 તો અહીંયા શું બનશે x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર પ્લસ 6x પ્લસ 4y પ્લસ 4 ઇઝ ઇક્વલ ટુ 0 આ મારો આન્સર ઓકે ક્લિયર એને શું કીધું છે વર્તુળનું સમીકરણ શોધવાનું હતું તો વર્તુળનું સમીકરણ મળી ગયું વર્તુળના સમીકરણનું સ્ટાન્ડર્ડ ઇક્વેશન શું છે યાદ છે x स्क्वायर प्लस y स्क्वायर प्लस 2gx प्लस 2fy प्लस c इज इक्वल टू 0 क्लियर विद्यार्थी मित्रों ओके तो इजी તમે 3 માર્ક્સ નો એક્ઝામ્પલ મૂકેલો છે આઈડિયા આવી જશે ક્લિયર ઓકે તો આ હતો ક્વેશ્ચન નંબર 3a નું સોલ્યુશન ક્લિયર હવે વાત કરીએ ક્વેશ્ચન નંબર 3b એનું સોલ્યુશન ની વાત કરી લઈએ चलो क्वेश्चन नंबर 3b तो अब एनी अंदर विद्यार्थी मित्रों क्वेश्चन नंबर 3b जी આપેલો છે એમાં જોઈ લઈએ આપણે चलो क्वेश्चन नंबर 3b तो 3b ની અંદર હવે જો અહીંયા एग्जांपल જોઈએ આપણે તો ફર્સ્ટ આપ્યો છે સેકન્ડ છે અને થર્ડ છે એમાં પણ જો મેં તમને શું કીધું કે ટ્રિગ્નોમેટ્રી નથી ફાવતું તો ચિંતા નહીં એક આલેખ કરી દેવાનું છે અહીંયા ગ્રાફ્સ પૂછેલો છે તો આપણે ગ્રાફ્સ એટેન્ડ કરવાનું થશે તો આ ગ્રાફ્સ તમારો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એના નીચે તમને ચેપ્ટર નંબર 3 વેક્ટર એક્ઝામ્પલ પૂછેલો છે એટલે વેક્ટર આવડતું હશે તો તમે એક એક્ઝામ્પલ 100% માંથી ઓછો કરી શકો છો ट्रिग्नोमेट्री નો એક જ એક્ઝામ્પલ કરવાનું થશે તમારે ક્લિયર તો અહીંયા પેલા y નો ગ્રાફ દોરવો છે હવે ગ્રાફ્સ જે વિદ્યાર્થી મિત્રોને નથી ફાવતા એ લિંક મૂકેલી છે તો પણ વિદ્યાર્થી મિત્રો ફરીથી તમને કહું છું તમને જે ચેપ્ટરમાં પ્રોબ્લેમ હોય એ મને ચેપ્ટરમાં કમેન્ટ કરશો એ ચેપ્ટરનું આખું રિવિઝન હું કરાવીશ તમને હવે ટૂંક જ સમયની અંદર ઓનલાઈન સેશન સ્ટાર્ટ કરવાના છે તો એની અંદર આપણે સ્ટાર્ટ કરાવીશું વિદ્યાર્થી મિત્રો તો અહીંયા y બરાબર મને કીધું છે y is equal to cos x નો આલેખ દોરવાનો છે અને રેન્જ આપી છે 0 less than x less than pi હવે અહીંયા y બરાબર cos x છે એટલે x છે એટલે અંતરાલ કેટલું થશે અંતરાલ 30 નું થશે રેન્જ કેટલી થશે 0 થી 180 0 થી 180 ઓકે pi છે એટલા માટે એટલે કોષ્ટક આપણે બનાવીશું તો કોષ્ટક આ રીતે આઈટનું બની જશે અહીંયા તમે x અક્ષ ઉપર લઈશો x અક્ષ બરાબર શું લઈશો ખૂણા લઈશો અને y બરાબર શું આપી છે cos x 0 આવશે પહેલો પછી 30 આવશે પછી 60 આવશે પછી 90 આવશે 120 150 અને 180 ક્લિયર cos 0 ની કિંમત 1 cos 30 ની કિંમત 0.9 cos 60 ની કિંમત 0.5 cos 90 ની કિંમત 0 માઈનસ 0.5 માઈનસ 0.9 અને માઈનસ 1 ઓકે આને કોષ્ટક થઈ ગયો એના ઉપરથી તમે ગ્રાફ્સ દોરી શકો છો ઓકે ચલો નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર 3 તો અહીંયા મને a બાર બરાબર આપ્યો છે a બાર બરાબર આપ્યો છે 3 ચલો પોઈન્ટ આઉટ પર લઈ નાખીએ છીએ આપણે चलो a बार बराबर मैंने આપ્યો છે a बार इज इक्वल टू 3 माइनस 1 माइनस 4 b बार આપી દીધો છે माइनस 2 4 माइनस 3 અને c बार આપી દીધો છે મને माइनस 1
2 - 1 क्लियर। अबे मने ने શું કીધું છે સદિશ ના 2a બાર - 2b બાર + 4c બાર ના દીક કોસાઇન શોધવાના છે। દીક કોસાઇન, દીક કોસાઇન શોધવા માટે જેનો દીક કોસાઇન શોધવાનો છે લઈને 3a બાર - 2b બાર + 4c બાર। ચલો પહેલા 3 છે, આ 3 લીધા, એના ઘટકો શું છે 3 - 1 - 4 પછી -2 બીના ઘટકો શું છે -2 4 -3 અને +4 સીના ઘટક શું છે તો -1 2 -1 ઓકે થઈ ગયું આટલું। હવે અહીંયા શું થશે આ 3 મલ્ટીપ્લાય થઈને 3 ક્રોસ 3 9 -3 -12 માઇનસ એની મે વાદો છું 2 જંદર મલ્ટીપ્લાય કરું છું એટલે -4 ઓકે -4 8 -6 મેં માઇનસ એમની મે રહેવા દીધો છે વિદ્યાર્થી મિત્રો 2 જ ખાલી મલ્ટીપ્લાય કર્યો છે ઓકે। અહીંયા +4 એમની મે રહેવા દઉં છું સોરી + એમની મે રહેવા દઉં છું ફક્ત 4 અંદર મલ્ટીપ્લાય એટલે -4 8 અને -4 હવે આ બંનેનું શું થશે બાદબાકી 9 માઇનસ -4 -3 -8 -12 -6 + -4 8 -4 ઓકે। અહીંયા શું થશે 9 + માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે ભૂલ અહીંયા જ કરે છે વિદ્યાર્થી મિત્રો તો શું થશે માઇનસ માઇનસ પ્લસ એટલે 9 + 4 30 થઈ જશે ઓકે। આ થશે માઇનસ 11 માઇનસ માઇનસ પ્લસ એટલે -12 + 6 એટલે થશે -6 અહીંયા આવશે -4 8 - 4 હવે આ બંનેનું પાછું એડિશન થશે 30 + -4 11 + 8 ઓકે -6 + -4 ઓકે તો અહીંયા થશે + - - 30 માંથી -4 જશે ઓકે તો અહીંયા આવશે 9 + 9 આવશે 11 છે + 8 એટલે 11 માં 11 - 11 છે 8 8 એટલે કેટલા આવશે 3 ક્લિયર પણ કેવો આવશે -3 આવશે ઓકે પણ અહીંયા જોઈએ -3 એટલે -10 ક્લિયર ઓકે જોઈ લો। હવે આમાં કોઈ ક્વેરી હોય તો મને કહી શકો છો કદાચ બાય મિસ્ટેક કોઈ ભૂલ થઈ હોય તો કમેન્ટ કરી શકો છો। આ થઈ ગયો મારો 3a બાર - 2b બાર + 4c બાર ઓકે। હવે એનો મારે શું શોધવાનો છે દીક કોસાઇન શોધવાનો છે દીક કોસાઇન ફાઇન્ડ કરવો છે મારે તો દીક કોસાઇન ની અંદર શું થશે ચલો હવે આ થઈ ગયો મારો આનો આન્સર આવી ગયો છે એ આન્સર આવ્યો 3a બાર 3a બાર - 2b બાર + 4c બાર ઇઝ ઇક્વલ ટુ આન્સર આવ્યો 9 - 3 - 10 ક્લિયર। એક વાર નજર નાખી લઈએ જો 3 છે મેં ફરીથી જોઈ લો શું કર્યું છે અહીંયા અહીંયા જો 3 છે પછી a ના ઘટકો શું છે 3 - 1 - 4 છે અહીંયા આપેલા છે જોઈ લો ઘટકો 3 સોરી અહીંયા 3 - 1 - 4 પછી -2 4 -3 અને -1 2 -1 તો અહીંયા 1 - 3 - 1 - 4 -2 4 -3 -1 2 -1 હવે 3 મલ્ટીપ્લાય એટલે 3 ક્રોસ 3 9 થઈ ગયું 3 ક્રોસ 1 3 થઈ ગયું 3 ક્રોસ 4 12 થઈ ગયું -12 માઇનસ એમ નેમ લેવા દીધું છું 2 2 ક્રોસ 2 4 2 ક્રોસ 4 8 અને 2 ક્રોસ 3 6 થઈ ગયું પણ -6 માઇનસ એમ નેમ લેવા દીધું છે 4 મલ્ટીપ્લાય એટલે -4 8 અને -4 હવે આ બંનેનું મલ્ટી 9 માઇનસ માઇનસ 4 એટલે 30 થઈ ગયા -30 -3 અને -8 એટલે થઈ ગયા -11 થઈ ગયા ઓકે -12 -6 એટલે -- + એટલે -12 + 6 એટલે -6 થઈ ગયા આ જે ઘટક છે એમની રાખ્યો છે હવે 30 - 4 એટલે 13 માંથી 4 જશે + - - 3 જશે એટલે 4 જશે તો 9 આન્સર આવશે 11 + 8 11 + 8 એટલે બાદબાકી થશે 11 માંથી 8 જશે તો આવશે 3 આન્સર પણ કેવા માઇનસ અને માઇનસ 6 + એટલે માઇનસ + માઇનસ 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 6 - 4 - 10 તે આવી ગયો। હવે એનો મારે શું કોચ શોધો છે દીક કોસાઇન તો દીક આને કહેવાય છે x1 આ કહેવાય છે x2 આ કહેવાય છે x3 હવે દીક કોસાઇન શોધવા માટે વિદ્યાર્થી માત્ર મારે શું કરવું પડશે એનો મેગ્નિટ્યુડ શોધવો પડશે શું શોધવો પડશે મેગ્નિટ્યુડ ઓફ એ જે આપ્યું છે તો મેગ્નિટ્યુડ નું સૂત્ર થશે x1 નો હોલ સ્ક્વેર + x2 નો હોલ સ્ક્વેર + x3 નો હોલ સ્ક્વેર ચલો અંડર રૂટ x1 નો હોલ સ્ક્વેર શું થશે 9 નો હોલ સ્ક્વેર
प्लस माइनस 3 નો હોલ સ્ક્વેર પ્લસ માઇનસ 10 નો હોલ સ્ક્વેર તો 9 નો હોલ સ્ક્વેર 81 યા 9 પ્લસ 100 તો થશે અંડર રૂટ 190 ઓકે હવે ડાયરેક્શન આપકો અસાઇનમેન્ટ અંદર કઈ રીતે લખાય છે તો અહીંયા ડાયરેક્ટ આન્સર લખવાનો રહેશે 9 અપોન અંડર રૂટ 190 માઇનસ 3 અંડર રૂટ 190 અને -10 -190 અથવા તમે આઈથી પણ લખી શકો છો 9 -3 -10 -190 આ ડાયરેક્શન ઓફ કોસાઇન થઈ ગયું ક્લિયર √90 નું તમારે સિમ્પ્લિફિકેશન આપવો તો આપી શકો છો પણ √90 રાખશો તો કોઈ પ્રોબ્લેમ થશે નહીં તો આ રીતે તમારા 4 માર્ક્સ ફાઇનલ થઈ જશે ક્લિયર ઓકે હવે વાત કરીએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ની અંદર વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 4 તમારું જે સોરી ક્વેશ્ચન નંબર 4 જે છે જે વિદ્યાર્થી મિત્રો પાસ થવા માંગે છે રિમેડિયલ એક્ઝામ છે લોકોને ખાસ ધ્યાન રાખવાનું છે રેગ્યુલર વાળા મિત્રોને પણ કહું છું ચેપ્ટર ક્વેશ્ચન નંબર 4 તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે કેમ ઇમ્પોર્ટન્ટ છે તમે જોઈ શકો છો અહીંયા પહેલો અને બીજો સાનો પૂછાય છે પહેલો અને બીજો વેક્ટરનો પૂછાય છે ક્લિયર એ જ પ્રમાણે અહીંયા પહેલો અને બીજો સાનો પૂછાય છે વેક્ટરનો પૂછાય છે એટલે તમારે 14 માર્ક્સના વેક્ટરના એક્ઝામ્પલ પૂછાય છે વેક્ટરના એક્ઝામ્પલ એકદમ ઈઝી છે આખો વિડિયો મેં બનાવેલા છે દરેક પાર્ટના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે જોઈ લેશો જેથી તમને કોઈ પ્રોબ્લેમ થશે નહીં વિદ્યાર્થી મિત્રો ઓકે ચલો એ વેક્ટરની અંદર વાત કરી દઈએ હું ઓવરવ્યુ આપી દઉં કઈ રીતનું ગણતરી છે તમારે કઈ રીતની ગણતરી કરવાની છે એની અંદર હવે વાત કરીએ ચેપ્ટર નંબર 4 એની અંદર ફર્સ્ટ તમારો જે છે કે બે સદિશો આપેલા છે MI MI + 2MJ + 4K અને બીજો વેક્ટર આને કહેતો છું A બાર બીજો વેક્ટર આપ્યો છે B બાર બરાબર મને આપ્યો છે MI - 3J + 2K એને એવું કીધું છે કે જો એકબીજાને લંબ હોય તો પરપેન્ડિક્યુલર એટલે A બાર પરપેન્ડિક્યુલર B બાર હોય તો એમની કિંમત શોધો તો એ બાર પરપેન્ડિક્યુલર બી બાર હોય તેના માટે કન્ડિશન શું થાય વિદ્યાર્થી મિત્રો યાદ છે લંબ ક્યારે હોય પરસ્પર ઈચ જો પરપેન્ડિક્યુલર ક્યારે હોય તો એ બાર ડોટ બી બાર ઇઝ ઇક્વલ ટુ શું થવું જોઈએ 0 થવું જોઈએ ચલો આના ઘટકો શું થશે આઈ ની અગર સંખ્યા એમ આ 2m અને આ 4 i j અને k ચલો અહીંયા શું થશે i એટલે m j એટલે -3 અને k એટલે 2 હવે આ બંનેનો ડોટ ગુણાકાર શું થવો જોઈએ 0 હોય તો પરપેન્ડિક્યુલર હોય ઓકે તો m ની કિંમત શોધવાની છે તો પહેલા m ના ઘટકો શું છે m + 2m 4 ઇન્ટુ m -3 2 ઇઝ ઇક્વલ ટુ 0 ક્લિયર હવે ડોટ ગુણાકારમાં નિયમ છે પહેલો ઘટક જોડે ગુણાકાર થશે અને એનો સરવાળો m / m m² પછી વચ્ચે પ્લસ 2m / m એટલે 6 પણ વચ્ચે શું થશે પ્લસ અહીંયા વચ્ચે પ્લસ છે ચલો હવે અહીંયા 2m / -3 એટલે -6m + 8 = 0 હવે અહીંયા જોઈએ તો m² -6m + 8 = 0 હવે મારે અહીંયા શું કરવું પડશે વિદ્યાર્થી મિત્રો મારે એના ફેક્ટર કરવા પડશે ફેક્ટર કરવા પડશે 8 ના ટેબલમાં 6 8 નું ટેબલ 4 ક્રોસ 2 -4 -2 તો અહીંયા શું થશે m² -4m -2m + 8 = 0 હવે ઘણા વિદ્યાર્થી મિત્રો કહેશે સર આ સ્ટેપ માં ખબર ના પડે ધ્યાન રાખજો m ની આગળ કંઈ નથી 1 તો હોય 1 ક્રોસ a આના જોડે 8 જોડે મલ્ટીપ્લિકેશન તો 8 8 કયા ટેબલમાં આવે 8 ક્રોસ 1 માં આવે અને 4 ક્રોસ 2 માં આવે હવે આ બંને સંખ્યાનો ઉપયોગ કરીને વચ્ચેની સંખ્યા બનાવવાની હોય પ્લસ ઓર માઇનસ તો 8 માંથી 1 જશે તો 7 8 + 1 9 થશે એટલે આ તો ઉપયોગ થશે નહીં પણ 4 + 2 6 થઈ જશે પણ -6 તો -4 -2 ક્લિયર હવે અહીંયા જોઈએ આ બંનેમાંથી કોમન શું નીકળશે m તો અહીંયા શું થશે m -4 વધશે એ હું અહીંયા લખી નાખું છું m -4 એટલે -2 = 0 તો બ્રેકેટ બન્યા m -4
m minus 2 is equal to 0, तो m minus 4 is equal to 0 और m minus 2 is equal to 0, m बराबर 4 का तो m बराबर 2 आंसर आवशे। एक एग्जांपल आ टाइप नो m अथवा p अथवा k अथवा x वालो 100% पूछाशे, 100% पेपर मां हशे आ टाइप नो। क्लियर? ओके आवशे विद्यार्थी मित्रों, एनी डाउट? ओके चलो नेक्स्ट जो ही है, तो ये ने मने की दूजे बेस सदिशों आप ले आचे लक्को वादो लकी ना को विद्यार्थी मित्रों स्क्रीनशॉट ले सको चो अनु आपको पेपर सॉल्यूशन ऑलरेडी मैं अपलोड करे हुए चे हजी सुधी ते मैं नाम मिले तो डिस्क्रिप्शन में लिंक मुके लीजे चेक कर ले सो। चलो अब बात करिए अहिया क्वेश्चन नंबर 4 बी ए 2 આપેલો છે, બે સદિશો આપેલા છે, ચલો સદિશોનું નામ નથી આપ્યા તો હું લઈ લઉં છું i + 2 જે થશે i + 2j + 3k, ચલો અહીંયા વેક્ટર શું થશે 1 2 3 b બાર બરાબર મને આપ્યા છે, શું આપ્યા છે minus 2j plus 3k minus 2i plus 3j plus k, तो सूत्र से minus 2, 3 अने 1, ओके? अबे वच्चे नो खूनों सूत्रवानों से, तो खूना मारे नो सूत्र सूत्र से sine theta बराबर a bar cross b bar magnitude of मा a bar cross b bar magnitude a bar dot magnitude of b bar, अने बीजू सूत्र जो ये तो cos theta बराबर सूत्र चे a bar dot b bar ये डॉट गुणाकार छे बच्चे ए मैग्नीट्यूड ऑफ ए बार डॉट मैग्नीट्यूड ऑफ बी बार। अबे इजी कयो पर है, तो विद्यार्थी मित्रों cos थीटा वालों इजी पर छे, केम कारण के डॉट गुणाकार छे, तो अबे डॉट गुणाकार वालों जो एग्जांपल ले लिए ले हूं अहीया શું શોધીશ વિદ્યાર્થી મિત્રો અહીંયા કયો ગણિત cos थीटा वालों, चलो cos थीटा જોઈએ તો પહેલા મારે ए बार डॉट बी बार જોઈએ છે, चलो ए बार ના ઘટકો શું છે 1 2 3 डॉट माइनस 2 3 1, अब अपन ने गुणाकार 1 क्रॉस 2 माइनस 2 बच्चे प्लस 2 क्रॉस 3 6 बच्चे प्लस 3, ओके जो 1 क्रॉस 2 माइनस 2 माइनस चिन्ह माने 2 क्रॉस 3 3 2 6 प्लस 3 क्रॉस 1 3, ओके એટલે 7 આવશે આનો આન્સર a બાર ડોટ b બાર શું આવ્યો 7। ક્લિયર? ઓકે એના પછી વાત કરીએ મેગ્નિટ્યુડ ઓફ a બાર, તો સૂત્ર શું થશે x² + x 2 નો સ્ક્વેર અને x 3 નો સ્ક્વેર, તો a બાર બરાબર x 1 x 2 x 3 શું થશે, તો અંડર રૂટ 1 નો હોલ સ્ક્વેર + 2 નો હોલ સ્ક્વેર + 3 નો હોલ સ્ક્વેર, 1 નો હોલ સ્ક્વેર 1 2 નો હોલ સ્ક્વેર 4 અને 9, તો a બાર મેગ્નિટ્યુડ ઓફ a બાર શું થશે અંડર રૂટ 40, ઓકે અંડર રૂટ 40 થઈ ગયું। ક્લિયર? ચલો મેગ્નિટ્યુડ ઓફ b બાર શોધવું છે, તો એનું સૂત્ર પણ એક થશે x 1 નો હોલ સ્ક્વેર x 2 નો હોલ સ્ક્વેર અને x 3 નો હોલ સ્ક્વેર, तो ये શું થશે माइनस 2 નો હોલ સ્ક્વેર + 3 નો હોલ સ્ક્વેર + 1 નો હોલ સ્ક્વેર, તો 2 નો હોલ સ્ક્વેર 4 + 9 + 1 is equal to under root 40, તો મેગ્નિટ્યુડ ઓફ b બાર is equal to under root 40। હવે હું કિંમત મૂકીશ આની અંદર, તો અહીંયા શું થશે 7 upon under root 40 into under root 40, એ અંડર રૂટ એ અંડર રૂટ એટલે એ થઈ જાય, એટલે અહીંયા થશે 7 upon 40 એટલે આન્સર આવશે 1/2 આન્સર આવશે। ક્લિયર? એટલે cos થીટા મારું થશે 1/2, એટલે cos થીટા ની વેલ્યુ કેને 1/2 હોય જ્યારે 60 હોય ત્યારે। ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ઓકે એના પછી વાત કરીએ ક્વેશ્ચન નંબર 4b, એમાં તમે જોઈએ બે આપેલા છે અને પરસ્પર લંબ હોય તેવા સદિશો શોધવાના છે, યુનિટ વેક્ટર પરપેન્ડિક્યુલર શોધવાનું છે। હવે યુનિટ વેક્ટર પરપેન્ડિક્યુલર ક્યારે શોધી શકાય, તો એના માટે હું તમને અહીંયા રીત બતાવી દઉં છું, એનો એક સૂત્ર આપી દઉં છું, યુનિટ વેક્ટર પરપેન્ડિક્યુલર કઈ રીતે શોધાય છે જોઈ લઈએ। યુનિટ વેક્ટર પરપેન્ડિક્યુલર ની અંદર શું છે ફોર્મ્યુલા, હવે ધારો કે યુનિટ વેક્ટર માટે a બાર આપી દીધો છે મને, જો એને શું દીધું ફાઇન્ડ યુનિટ વેક્ટર પરપેન્ડિક્યુલર, a બાર બરાબર આપી દીધું છે 3 1 અને 2, ઓકે b બાર આપી દીધો છે મને અહીંયા 2 - 2 અને 4, ઓકે
હવે a બાર ક્રોસ b બાર તેનું યુનિટ વેક્ટર પરપેન્ડિક્યુલર કેને થાય કે પ્લસ ઓર માઈનસ લેવો પડે તો માનાંકમાં a બાર ક્રોસ b બાર અપોન માનાંકમાં a બાર ક્રોસ b બાર સોરી માનાંક નહીં આવે અહીંયા અહીંયા a બાર ક્રોસ b બાર ફરીથી જોઈ લઈએ ઓકે a બાર ક્રોસ b બાર અપોન મેગ્નિટ્યુડ ઓફ a બાર ક્રોસ મેગ્નિટ્યુડ ઓફ b બાર આ યુનિટ વેક્ટર પરપેન્ડિક્યુલર નું ફોર્મ્યુલા છે હવે ફર્સ્ટ માં શું શોધવું પડશે a બાર ક્રોસ b બાર શોધવું પડે તો શું થશે i j k પછી અહીંયા ઘટકો આવશે અહીંયા શું આવશે 3 1 2 2 માઈનસ 2 4 ઓકે ક્લિયર આનું સિમ્પ્લિફિકેશન આપવાનું છે આનું સિમ્પ્લિફિકેશન આપશો એટલે તમને મળશે a બાર ક્રોસ b બાર કઈ રીતે સિમ્પ્લિફિકેશન આપવાનું છે વિદ્યાર્થી મિત્રો તો ડિટરમાઇન્સ શું આપવાનું છે ડિટરમાઇન્સ હવે ડિટરમાઇન્સ કઈ રીતે આપશું તો અહીંયા શું થશે પહેલો i આવશે એના સિવાયના ઘટકો શું થશે 1 2 માઈનસ 2 4 પછી શું આવશે માઈનસ છે કે પ્લસ માઈનસ પ્લસ નિશાની છે ચલો j શું થશે 3 2 2 4 પછી પ્લસ k શું આવશે 3 1 2 માઈનસ 2 હવે અહીંયા i m ની 1 ક્રોસ 4 4 વચ્ચે માઈનસ માઈનસ 4 થઈ જશે માઈનસ j m ની અહીંયા 3 ક્રોસ 2 12 માઈનસ 4 પ્લસ કે એમ ને માઈનસ 6 માઈનસ 2 ઓકે એટલે અહીંયા i થશે 8 માઈનસ માઈનસ પ્લસ થઈ જશે માઈનસ છે અહીંયા થશે 8 પ્લસ કે એમ ને અહીંયા થશે માઈનસ 8 એટલે મારો a બાર ક્રોસ b બાર આવશે 8i માઈનસ 8j માઈનસ 8k એટલે કે 8 માઈનસ 8 માઈનસ 8 આ શું આવે મારો a બાર ક્રોસ b બાર હવે મારે શું શોધવું પડશે મેગ્નિટ્યુડ ઓફ a બાર ક્રોસ b બાર તો કે અંડર રૂટ નો સ્ક્વેર x1 નો સ્ક્વેર x2 નો સ્ક્વેર x3 નો સ્ક્વેર એટલે 8 નો સ્ક્વેર પ્લસ 8 નો સ્ક્વેર પ્લસ 8 નો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 64 પ્લસ 64 પ્લસ 64 ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ 192 હવે આની અંદર કિંમત મૂકી દો સિમ્પલ છે અહીંયા કે માઇનસ 8 માઇનસ સોરી માઇનસ 8 પહેલામાં તો શું હતું શું આવ્યું હતું 8 માઇનસ 8 માઇનસ 8 અપોન અંડર રૂટ 192 આ મેગ્નિટ્યુડ ઓફ વેક્ટર થઈ ગયો સેપરેટલી પણ લખી શકો છો ઓકે ક્લિયર તો એકદમ ઈઝી છે ધ્યાન રાખવાનું છે પરપેન્ડ યુનિટ વેક્ટર કીધું હોય ત્યારે આ રીતે શોધવાનું છે ઘણા વિદ્યાર્થી મિત્રો યુનિટ વેક્ટરમાં શું કરી દેતા હોય છે a બાર ડોટ b બાર ઇઝ ઇક્વલ ટુ 0 એ રીતે નહીં થાય ક્લિયર વિદ્યાર્થી મિત્રો ઓકે ચલો આ ફટાફટ તમારે નોટ ડાઉન ક્લોઝ કરી શકો છો ચલો એના પછી જોઈએ નેક્સ્ટ હવે મને અહીંયા ફોર્સ જોઈએ તો અહીંયા નેક્સ્ટ એને મને આપ્યું છે આ થઈ ગયો બીજું છે અંડર ધ ઇફેક્ટ ફોર્સ ફોર્સ આપ્યા છે i એટલે f1 લઈ લઉં છું f1 i + j - 2k આપ્યા છે f2 બરાબર મને આપ્યો છે 2i + 2j 2y + 2j - 4k ની અસરથી બિંદુ ખસી ક્યાં જાય છે i + એટલે સ્ટાર્ટિંગ બિંદુને હું કહું છું a સ્ટાર્ટિંગ બિંદુ i થી j આપ્યો છે અને એન્ડિંગ બિંદુ એટલે એન્ડિંગ પોઈન્ટ છે 3i + k ઓકે ચલો આના ઘટકો શું થશે 1 1 - 2 આના ઘટકો શું થશે 2 2 - 4 આના ઘટક શું થશે 1 - 1 0 k આપ્યો નથી એટલે 0 લેવાનો ખાસ ધ્યાન રાખજો અહીંયા i આપ્યો છે એટલે 3 j આપ્યો નથી 0 અને k આપ્યો છે 1 હવે મારો ટોટલ f બરાબર શું થશે f1 + f2 તો f બરાબર શું થશે 1 1 - 2 + 2 2 - 4 1 + 2 3 1 + 2 3 અને - 2 + - 4 એટલે માઇનસ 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 6 થશે ક્લિયર આ f આઈ ગયું ફોર્સ ઓકે હવે મારે ડિસ્ટન્સ શોધવું છે ડિસ્ટન્સ d બરાબર શું થશે એન્ડિંગ પોઈન્ટ માઇનસ સ્ટાર્ટિંગ પોઈન્ટ એન્ડિંગ પોઈન્ટ કયો b આ એન્ડિંગ પોઈન્ટ છે અને આ કયો છે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે ક્લિયર તો શું થશે એન્ડિંગ પોઈન્ટ 301 માઇનસ 1 માઇનસ 1 0 છે ચલો 3 માઇનસ 1 0 માઇનસ માઇનસ 1 1 માઇનસ 0
टू माइनस माइनस प्लस थी जैसे वन अने वन आ शू आई गयो डी आई गयो एटले के डिस्टन्स शू आई गयो डिस्टन्स हवे सूत्र शू छे याद छे फॉर्म्युला शू छे चलो शू थशे w बराबर f into d याद छे ने वर्क बराबर वर्क शू थशे f की वैल्यू शू आई 3 माइनस 6 into डॉट 2 1 1 3 क्रॉस 2 6 વચ્ચે પ્લસ 3 ક્રોસ 1 3 અને માઈનસ 6 ક્રોસ એટલે માઈનસ 6 તો અહીંયા આવશે 3 યુનિટ્સ વર્ક થયું હશે ક્લિયર ઓકે તો આ રીતે તમે આખો એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો ક્વેશ્ચન નંબર 4 ક્વેશ્ચન નંબર 2 ક્વેશ્ચન નંબર 3 અને ક્વેશ્ચન નંબર 4 મે તમને આખો ઈઝી એક્ઝામ્પલ સમજાવી દીધો છે વિદ્યાર્થી મિત્રો હવે ક્વેશ્ચન નંબર 5 તમારો બાકી રહે છે एक क्वेश्चन नंबर 5 આપણે નેક્સ્ટ વિડિયો પાર્ટ 3 ની અંદર અપલોડ કરીશું ત્યાં સુધી તમે પાર્ટ નંબર 2 પરફેક્ટલી કરી લો અને જો પાર્ટ નંબર 1 હજી સુધી પરફેક્ટ ના કર્યો હોય તો પહેલા એ પાર્ટ નંબર 1 ફિનિશ કરશો પાર્ટ નંબર 2 કરો થઈ ગયા પછી મને કોમેન્ટ કરો ફટાફટ હું પાર્ટ નંબર 3 અપલોડ કરી દઈશ અને હજી સુધી તમને જે ચેપ્ટરમાં પ્રોબ્લેમ હોય ચેપ્ટરની કોમેન્ટ કરી આપશો વિદ્યાર્થી મિત્રો તો જેથી આપણે એ ચેપ્ટરનું રિવિઝન કરી આપીશું વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું આ વિડિયો તમને ખૂબ જ ઉપયોગી છે આખો આ પેપર સોલ્યુશનની પીડીએફ જે છે એ મેં કોર્સની અંદર મૂકી દીધી છે કોર્સની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે ફટાફટ ચેક કરી લેશો અને ચેનલ ઉપર નયા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો બેલ આઇકોન ઓન કરી દો જેથી નવા વિડિયો આવે તરત જ નોટિફિકેશન આવી જાય WhatsApp ગ્રુપની અંદર જોઈન ના હો તો ફટાફટ WhatsApp ગ્રુપની અંદર જોઈન થઈ જાશો જેથી તમને નવી માહિતી મળતી રહેશે તો આશા રાખું છું આ વિડિયો ખૂબ જ ઉપયોગી થશે આવા જ નવા વિડિયો સાથે નવા દિવસે મળીશું ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો મને રજા આપશો હું છું હાર્દિક પટેલ જય હિન્દ